વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ. આજે હું નાન બનાવવાની છું. નાન તવી ઉપર કેવી રીતે બનાવાય, કેટલી આસાનીથી ઘરે તવી ઉપર નાન બનાવી શકાય છે તે બતાવવાની છું. તો તેના માટે જોઈ લઈએ શું શું જરૂર પડે છે. તેના માટે 2 કપ મેંદો, 1 ટીસ્પૂન ખાંડ, 1/4 ટીસ્પૂન બેકિંગ સોડા, અડધી ટીસ્પૂન બેકિંગ પાવડર, 1/4 કપ દહીં, સ્વાદ પ્રમાણે મીઠું, 2 ચમચી તેલ અને જરૂર પ્રમાણે પાણી. તેમાં ખાંડ નાખી દઈએ, મીઠું, બેકિંગ પાવડર, બેકિંગ સોડા, દહીં, એક ટીસ્પૂન તેલ અને તેને બધું મિક્સ કરી લઈએ. હવે તેમાં થોડું થોડું પાણી નાખી લોટ બાંધીશું. લોટ આપણે સોફ્ટ બાંધીશું. આ લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. આ લોટ આવી જ રીતે સોફ્ટ હોવો જોઈએ. હવે તેમાં થોડું તેલ નાખી ચીકણો કરી લઈએ. તેને સારી રીતે ચીકણો કરી લઈએ. તો આ જ રીતનો આપણે લોટ જોઈશે. હવે આ લોટને આપણે ઢાંકીને 2 કલાક માટે રેસ્ટ માટે મૂકી દઈએ. 2 કલાક થઈ ગઈ છે. આપણે લોટને ચેક કરી લઈએ. એકદમ સરસ ફૂલીને તૈયાર થઈ ગયો છે. આપણે આ રીતે તેને થોડો મસળી લઈએ. હવે તેમાંથી આપણે લોવા કરી લઈએ. બધા જ લોવા આપણે બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એમાંથી કુલચા વણી લઈએ. થોડો કોરો લોટ લઈશું, તેમાં રગદોળી દઈએ, કુલચા વણીને તૈયાર કરીએ. કુલચાને આપણે લંબગોળ વણીશું. વણાઈને તૈયાર થઈ ગયું છે. આપણે તવી પણ ગરમ થવા મૂકી દીધી છે. હવે તેના ઉપર લસણ લીધેલું છે તે નાખી દઈએ. થોડું લસણ, થોડા ધાણા, ફરી તેને આ રીતે વણી લઈએ જેથી લસણ અને ધાણા બંને અંદર ચીપકી જાય. હવે આપણે તેને આ રીતે પલટાવીને તેના ઉપર આપણે પાણી લગાવી દઈએ. હવે આપણે તેને શેકવા માટે તવીમાં મૂકી દઈએ. તવી પણ આપણી ગરમ થઈ ગઈ છે. પાણીવાળો ભાગ આપણે નીચે રાખીશું અને મૂકી દઈએ શેકાવા માટે. આ કુલચો થોડો શેકાઈ ગયો છે તો તેને આપણે ગેસ થોડો ફૂલ કરી અને આ રીતે ઊંધો કરીને શેકી લઈએ. આ રીતે તેને ફેરવતું જવું જેથી બધી બાજુ એક સરસ રીતે આપણે શેકાઈને તૈયાર થાય. આ કુલચો શેકાઈને તૈયાર થઈ ગયો છે. બંને બાજુ એકદમ સરસ એવો આપણો કુલચો રેડી થઈ ગયો છે. તેને આપણે પ્લેટમાં લઈ લઈએ. એક કુલચો તૈયાર થઈ ગયો છે. આપણે તેને ઉપર ઘી લગાવી દઈએ. એવી જ રીતે આપણે બીજા પણ વણીને તૈયાર કરીએ. તો આ આપણા ગાર્લિક નાન બનીને તૈયાર છે. તો તેને સ્પેશિયલી પંજાબી સબ્જી સાથે ખાવાનો એક અનેરો જ આનંદ છે. અને પંજાબી સબ્જીની રેસીપી અત્યારે સ્ક્રીન પર આપેલ છે, તો તમે ત્યાંથી જોઈને ઇઝીલી ઘરે બનાવી શકો છો. તો જરૂરથી બનાવજો અને તમારા એક્સપિરિયન્સ શેર કરજો અને લાઈક પણ કરજો.
અને ખાસ કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે.